जय स्वामीनारायण, जय श्री कृष्ण, जय सियाराम। वाला भक्तों, अपना दरेक वीडियो ने तमे खूब खूब प्रेम आपो छो, खूब खूब आशीर्वाद आपो छो, ए बदल आपनो खूब खूब आभार। कोबीना शाकनी रेसिपी एक नवी ज रीते घणा बधा हरिभक्तोना फोन पण आव्या हता कि स्वामी कोबीनु शाक बनावता शीखवो। जो कि एकदम नॉर्मल जीवननी अंदर आ शाक बनतुं ज होय छे, पण छतां पण अमे संतो कई रीते ने बनावता होईए छे એ આપણે આજે શીખવાનું છે, અને આઈ હોપ કે તમને બધાને ગમશે અને એની તમામ પ્રોસેસ છે ખરેખર જાણવા જેવી પણ છે, અને એ પ્રમાણે કરવામાં આવે તો તમારા કોબીના શાકની અંદર કંઈક ટેસ્ટ અલગ આવશે એવી મને ખાતરી છે। તો આવો એ શાકની રેસીપી બનાવવા માટે આપણે શું શું વસ્તુ જોઈશે અને કઈ કઈ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું, કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે એ આપણે પહેલાં જોઈ લઈએ। આવો જોઈએ કોબીનું શાક। जय स्वामीनारायण। अमे जानू छे त्यां सुधी तमे बधा कोबी ने कट करता हो छो, समारता हो छो, एक ग्लास थी करता हो छो, अने जे कटका एकदम आडा अवळा अने नाना मोटा टुकड़ा करी अने शाक बनावता हो छो, पण अमे संतो શાકને સમારવાની પણ એ પદ્ધતિ વાપરતા હોઈએ છીએ, અને આજે કોબીના શાકને કેવી રીતે સમારવું એ આપણે પહેલાં જોવાનું છે। એકદમ બારીકાઈથી બધા ભક્તો જોજો અને ખાસ આ વસ્તુને શીખજો। તો ભક્તો, પહેલાં કોબીના આપણે એક સરખા ચાર કટિંગ કરવાના છે। ચાર કટિંગ કર્યા પછી એક ભાગના બીજા બે ભાગ કરીશું, અને કોબીને પણ અંદરથી જોવી જરૂરી છે। આવી રીતે અમે સંતો પહેલાંને ચેક કરતા હોઈએ છીએ કે આની અંદર કોઈ જીવાત તો નથી ને, એને ચેક કરી અને ત્યાર પછી આપણે એને સમારવાની છે। એકદમ તાજી કોબી હોય અને સિઝન પ્રમાણે કોબી આવતી હોય તો લગભગ વાંધો નથી હોતો, છતાં પણ આપણે આવી રીતે એમને ચેક કરી લઈશું। બધા જ પાંદડાઓની અંદર જીવાત નથી એવું પરફેક્શન કરી અને ત્યાર પછી આપણે આગળ વધીશું। તો ભક્તો, આવી રીતે આપણે બધી જ કોબીને જોઈ, અને હવે આને ખુલ્લા પાંદડા કરવાના નથી, હવે આપણે આને જ કટિંગ કરવાની છે, અને કઈ રીતે કરવાની છે એ આપણે જોઈએ। તો આપણી પાસે જે કોબી છે એનો એક ભાગ લઈ અને પછી આપણે આવી રીતે આડું પકડી એકદમ બારીકાઈપૂર્વક આપણે એમને કટિંગ કરવાની છે। એકદમ પતલી પતલી નીચીરીઓ કરવાની છે, તમે જોઈ શકો છો। બીજી કશી જ મહેનત નથી, બીજી કશી જ માથાકૂટ નથી, બસ ટાઈમનો બચાવ પણ થશે અને તમને એનું રિઝલ્ટ પણ હમણાં જ જોવા મળશે। તો તમે જોઈ શકો છો આટલી સુંદર કોબી તમારા અહીં તૈયાર થઈ છે। આવી જ રીતે આપણે દરેક ટુકડાઓને સમારી લેવાના છે। કોબી સમારતી વખતે જો ધીરજતાપૂર્વક આવી રીતે સમારવામાં આવે તો ચડતી વખતે વાર નથી લાગતી, આપણે આખા ભાંગા મોટા નાના ટુકડા કરી દઈએ જેમ તેમ, તો પછી એ ચડવામાં વાર પણ લાગતી હોય છે, પણ આવી રીતે જો એકદમ કુશળતાપૂર્વક ધીરજતાપૂર્વક એક સરખી સ્લાઇસ જોવાની કરીએ તો ખરેખર બેનિફિટ ઘણો બધો મળે છે। શાક એના પછી પણ એકદમ સરસ એલિવેશન એનું આવે છે અને સુંદર લાગે છે દેખાવામાં પણ અને સ્વાદમાં પણ। આમ તો જો કે હું પણ પહેલાં તમારી જેમ જ ગ્લાસ લઈને કોબી કટિંગ કરતો હતો, સમારતો હતો, પણ અમારે એક હિરણ ભગત છે જેમણે મને કોબી કટિંગ કરતાં શીખવાડ્યું હતું, અને એના કારણે આજે આ તમારા સમક્ષ રજૂ કરી રહ્યો છું।
એટલે આ તમામ ન્યાય જોશ એમના ફાળે જાય છે. ભક્તો, હવે આપણે સપ્રમાણ તેલ નાખવાનું છે. આશરે આપણે 70-80 ગ્રામ જેટલું તેલ લીધું છે અને તેલને આપણે આવવા દેશું અને રાઈ, જીરું અને તલથી આપણે એમનો વઘાર લેશું. ભક્તો, આપણે વઘાર લીધા પછી આટલી વસ્તુ એ પહેલાં નાખવાની છે, એને પકાવી અને ત્યાર પછી આપણે કોબી એડ કરવાની છે. તો એના માટે આપણે આદું લીધું છે અને તીખા મરચાં પણ અમે 1 લીધું છે આખું, અને આટલા કેપ્સિકમ છે, ધાણા છે અને લીંબુ છે. ભક્તો, આપણે રાઈ પહેલા ફોડી લઈશું. મને રાઈ થોડી વધારે ફાવે છે એટલે હું રાઈ વધારે નાખતો હોઉં છું, પણ તમે સપ્રમાણ રાઈ નાખી શકો છો. જે પ્રમાણે શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે રાઈ નાખી શકો છો. રાઈ ફૂટ્યા બાદ તરત જ આપણે જીરું નાખીશું. જીરું નાખ્યા પછી તરત જ આપણે તલ નાખીશું. તલ નાખી આપણે થોડુંક સેજ હલાવી લઈશું. ત્યાર પછી તરત જ આપણે મીઠા લીમડાના પાન સુગંધ માટે નાખવાના છે. મીઠા લીમડાના પાનની સુગંધ બહુ સરસ આવતી હોય છે એટલે અમે યુઝવલી નાખતા હોઈએ છીએ. ત્યાર પછી તરત જ આપણે તીખું મરચું, જે આપણે કટિંગ કરેલું, એક મરચું નાખી દઈશું. ત્યાર પછી તરત જ આપણે આદું પણ એડ કરી દઈશું. આદુની પણ સરસ સુગંધ આવશે તેલમાં નાખશું એટલે તરત. ત્યાર પછી તરત જ આપણે કેપ્સિકમ મરચા પણ નાખી દઈશું. ભક્તો, કોબીના શાકની અંદર કેપ્સિકમ મરચા નાખવાથી ખૂબ સુંદર એની સુગંધ આવે છે અને સાથે એનો સ્વાદ પણ થોડોક, જે એનો અલગ સ્વાદ હોય છે તે કોબીના શાકમાં શાકને સ્વાદિષ્ટ બનાવવામાં સપોર્ટ કરે છે. એટલે કેપ્સિકમ મરચું પણ આઈ થિંક નાખવું જોઈએ. આપણે જે નવી રીતે બનાવવાની વાત હતી તેમાંની એક આ નવી રીત એ પણ છે કે કેપ્સિકમ મરચું પણ કોબીના શાકમાં નાખવું જોઈએ. તમે વિધાઉટ કેપ્સિકમ મરચું કેવળ શાક બનાવીને ચાખજો અને કેપ્સિકમ નાખ્યા પછી તમે ચાખજો, તમને કંઈક અલગ એનો ટેસ્ટ આવશે. કેપ્સિકમ મરચું નાખ્યા પછી થોડીવાર આપણે એમને ચડવા દઈશું, ત્યાર પછી આપણે કોબી જ એડ કરીશું. ભક્તો, મીડિયમ ગેસનો ફ્લો રાખી અને તમે મરચાંને પાકવા દેજો. વધારે ફૂલ ગેસ જો હશે તો રાઈ જીરું દાઝવાની બળવાની શક્યતા પૂરેપૂરી છે, એટલે એકદમ ધીમા તાપે તમે આને ચડવા દેશો તો સરસ એનો ટેસ્ટ આવશે. ભક્તો, આઈ થિંક હવે મરચા ચડી ગયા છે તો આપણે કોબીજ પણ અંદર એડ કરી દઈશું. પણ કોબીજ એડ કરતાં પહેલાં ખાસ આપણે 1/2 ચમચી તીખું મરચું અંદર એડ કરવાનું છે, એ ભૂલશો નહીં. તીખું મરચું તેલમાં અડશે એટલે એનો કલર તરત પકડી લેશે. જો પરિવારમાં વધારે તીખું બધા ખાતા હોય તો તમે વધારે મરચું નાખી શકો છો, નહીંતર કેવળ કલર પકડાવવા માટે આપણે મરચું નાખીશું. ઘણા ભક્તોએ કોમેન્ટમાં મોરિયાની રેસીપી વખતે લખ્યું હતું કે સ્વામીજી, હળદર કેમ તમે તેલમાં નાખી નહીં? તો ભક્તો, એનું સોલ્યુશન તમને કહું કે હળદરને પહેલાં તેલમાં નાખવાથી હળદર ચોંટવાની શક્યતા પૂરેપૂરી છે. હા, હળદર તો નાખી શકાય કે જો તમે ઉપરથી પાણી નાખવાના હો. પાણી જો ઉપરથી એડ થવાનું હોય તરત જ પાછળથી, તો હળદર ચોંટતી નથી, નહીંતર હળદર ચોંટી જાય છે. પણ એની સામે મરચું છે ક્યારેય ચોંટતું નથી તેલમાં, એટલા માટે આપણે મરચું પહેલાં પ્રિફર કરીએ છીએ અને હળદરને ઓલવેઝ લાસ્ટમાં અમે સંતો નાખતા હોઈએ છીએ. હવે આપણે તરત જ કોબીજ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો
કેટલી સુંદર સરસ મજાની અલગ અલગ એકદમ આની સ્લાઇસ આપણે જોઈ રહ્યા છીએ, જે અત્યારે પણ એકદમ સુંદર લાગે છે અને શાક બન્યા પછી પણ એવી જ સ્લાઇસ આપણને જોવા મળશે. તમે જોઈ શકો છો કેટલી સરસ એકદમ ઝીણી ઝીણી સ્લાઇસ જે આજે આપણે જોઈ રહ્યા છીએ. ફક્ત એક અગત્યની વાત, કોબીનું શાક બનાવતી વખતે લોકો શા માટે પાણી નાખે છે એ હજુ સુધી મને સમજાણું નથી, પણ અમે સંતો ક્યારેય પણ કોબીના શાકમાં પાણી નાખતા નથી. એનું કારણ એ છે કે કોબીના શાકમાં પાણીની જરૂર જ નથી, કારણ કે કોબી જ પોતે એકદમ પાણીવાળી છે. તમામ શાકભાજીઓ, તમામ ફ્રૂટ્સ, આ તમામની અંદર સૌથી વધારે પાણી, વોટર જો કોઈની અંદર હોય તો એ કોબીમાં હોય છે. એટલે કોબી પોતે સ્વયં પાણી છોડે છે, તો ક્યારેય પણ કોબીના શાકમાં પાણી નખાય નહીં. પણ તમે ખુલ્લું શાક કરો તો પાણી છોડતું પણ જાય કોબી, અને સાથે એ પાણી બળતું પણ જાય, એટલે છેલ્લે સરવાળે આપણે પાણીની જરૂર પડતી નથી હોતી. એટલે ક્યારેય પણ કોબીના શાકમાં પાણી નાખવું નહીં, આ વાતનું ખાસ અનુસંધાન રાખો. હવે આવી રીતે સરસ મજાની કોબી આપણે ચલાવી લીધા પછી આપણે હવે ઉપરથી થોડુંક મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. ખાસ ભક્તો સાંભળજો, કોબીનું શાક છે એ ઓલવેઝ ઓછી માત્રામાં થતું હોય છે, જેટલી કોબી દેખાતી હોય એટલી રહેતી નથી, એ હંમેશા ઓછી થતી જતી હોય છે. જેમ ચડતી જાય એમ કોબી ઓછી થઈ જાય, એટલે એનું અનુસંધાન રાખી અને એ પ્રમાણે જ મીઠું નાખવું જોઈએ. એટલે મીઠું નાખતી વખતે ઉતાવળ ન કરવી અને ઝાઝુ ન પડી જાય એનું ધ્યાન અવશ્ય રાખવું. ભક્તો તમે જોઈ શકો છો આપણે એકદમ ચલાવ્યા વગર આ સરસ મજાનું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. કોબીના શાકને ભક્તો નવી જે આપણી પદ્ધતિ છે એ તમને શીખવું છું. કોબીના શાકને ઝાઝી વાર ચૂલા ઉપર રાખવાની જરૂર નથી હોતી. તમે આવી રીતે પતલી સ્લાઇસ કરીને કોબી કટિંગ કરશો અને અડધું હાફ જ ચડવા દેશો. અમે અમારા ગુરુજનો પાસેથી એટલું શીખ્યા છીએ કે કોબીના શાકને અડધું જ ચડવા દેવાનું હોય છે. એટલે મહેરબાની કરી અને કોબીના શાકને વધારે બફાવા દેશો નહીં, નહીંતર જો બફાઈ જશે તો એની દુર્ગંધ કંઈક અલગ આવશે, અને જો થોડુંક કાચું રાખશો તો એની સુગંધ કંઈક તમને અલગ ફીલ થશે. તો થોડુંક હાફ અડધું ચડી જાય ત્યાર પછી આપણે એકદમ ધીમા ગેસની ફરીવાર પાછી ધીમી લો ફ્લો રાખી અને પછી ફ્લેમ રાખી અને પછી આપણે ઉપરથી ટમેટા એડ કરી દઈશું, સાથે લીંબુનો રસ, એ ઉપરાંત જરૂર માત્રામાં ગળપણ, એ ઉપરાંત સૌથી પહેલાં આપણે હળદર પહેલાં એડ કરી દઈશું. પણ હળદરને પણ એ જ ઇટ ઇઝ આપણે પાણીની અંદર નાખી અને એ એડ કરવાની છે, એ વાતને ખાસ ભૂલશો નહીં. ફક્તો આવી રીતે આપણે જે મિશ્રણ હળદરનું તૈયાર કરેલું છે પાણીની અંદર એ આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો ખૂબ સુંદર એનો કલર હમણાં જ પકડી લેશે. હળદરને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે ટમેટા એડ કરવાના છે. એકદમ પરફેક્ટ આપણું શાક કમ્પ્લીટ અડધું ચડીને તૈયાર છે. હજી આપણો ગેસ ધીમો ધીમો ચાલુ છે, પણ ગેસ ફૂલ રાખશો નહીં એ વાત ખાસ યાદ રાખજો. હવે આપણે ટમેટા એડ કરવાના છે. ભક્તો ટમેટા ઓપ્શનલ છે, ટમેટા જો તમને ફાવતા હોય તો નાખી શકો, નહીંતર ટમેટા ન નાખો તો પણ ચાલે. જો કે ટમેટા ન નાખીએ તો કદાચ સંભારા ટાઈપ આપણને લાગે, પણ આપણે શાક બનાવવું છે તો ટમેટા આઈ થિંક નાખવા જોઈએ. પણ એની પણ આવી રીતે સ્લાઇસ કરવાની છે અને ટમેટા આપણે એડ કરવાના છે. ફરીવાર પાછા આપણે ટમેટાને પણ ચલાવી લઈશું. ભક્તો તમને એમ થશે કે ટમેટા સ્વામીજીએ કેમ ઉપરથી નાખ્યા છે, કાચા નહીં રહે? ના ભક્તો, ટમેટા હકીકતમાં પાકેલા જ હોય છે. ટમેટા કાચા ખાવાથી પણ કંઈ પેટમાં દુખતું નથી હોતું, એટલે ટમેટા ઉપરથી નાખીએ અને ગરમ ગરમ શાક જો અડધી પોણી કલાક કદાચ પડ્યું રહેશે જેમાં પહેલાં અથવા ઠાકોરજીને થાળ ધરાવવા પહેલાં, તો ટમેટા આપમેળે ચડી જવાના છે. એટલે ટમેટા ઉપરથી નાખીશું અને ઝીણી સ્લાઇસ હોય એટલે ટમેટું તરત જ ચડી જાય છે, એટલે કાચું રહેવાની કોઈ સંભાવના રહેતી નથી.
ફક્તો ટમેટા નાખ્યા પછી થોડીક વાર થાય પછી તમે સ્વાદ અનુસાર જો ગરમ મસાલો ખાતા હો તો આપણે ગરમ મસાલો નાખવાનો છે, નહીંતર એની કોઈ જરૂર નથી. પણ થોડોક ઉપરથી નાખશો તો સુગંધ સારી આવશે. એટલે ગરમ મસાલો કોઈ સારી બ્રાન્ડેડ કંપની અથવા તો લસણ, ડુંગળી અને હિંગના પાવડર સિવાયની જે ગરમ મસાલાની કોઈ સારી વેરાયટીઝ હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અથવા અત્યારે લોકો ઘરે પણ પોતાની મેળે જ ગરમ મસાલો બનાવતા હોય છે તો એ પણ અતિ ઉત્તમ છે, તમે એ પણ વાપરી શકો છો. પણ કેવળ સુગંધ માટે ગરમ મસાલો નાખવાથી સુગંધ બહુ સરસ આવે છે. ગરમ મસાલો નાખ્યા પછી તરત જ આપણી પાસે જે કટિંગ કરેલા એકદમ ઝીણા ધાણા છે, ધાણા પણ કટિંગ કરવાની એક પદ્ધતિ હોય છે. તમે જોઈ શકો છો આ બધા એકદમ ઝીણા બારીકાઈથી ધાણા કટિંગ કર્યા છે. ધાણાને એકદમ ઓલવેઝ ઝીણા જ કટિંગ કરવાના હોય છે. ફરીવાર ક્યારેક આપણે વિડીયોની અંદર આપણે એ જણાવીશું કે ધાણા કેવી રીતે કટિંગ કરવા. પણ જેટલા ધાણા ઝીણા હોય એટલા સારા લાગશે, તો ઝીણા ધાણા ઉપયોગ કરો તો વધારે સારું. તમે જોઈ શકો છો આપણે એક પણ ઘૂંટ પાણીની નાખ્યું નથી, છતાં પણ આપણું શાક નીચે ચોઈટું નથી. તમે જોઈ શકો છો એકદમ નીચે એકદમ પરફેક્ટ છે અને શાક જરા પણ ચોઈટું નથી. એટલે એલ્યુમિનિયમનું વાસણ હોય તો ક્યારે પણ ચોંટવાની સંભાવના અમસ્તી પણ રહેતી નથી. અને કોબીનું શાક તો જરા પણ આમય પણ ચોંટતું નથી હોતું. એટલે ડર્યા વગર પાણી ક્યારેય નાખશો નહીં. બગતો શાક આપણું ઓલમોસ્ટ ડન છે. પણ હવે છેલ્લે અમે કોબીના શાકની અંદર ખાંડ નાખતા હોઈએ છીએ. પણ મારો એક પર્સનલ અનુભવ એવો છે કે એકવાર ખાંડ પૂરી થઈ ગઈ હતી અને પછી અમે સાકર એની અંદર એડ કરી હતી અને એ વખતે જે એનો અલગ ટેસ્ટ આવ્યો હતો, એટલે પછી મને એમ થયું કે ખાંડ કરતાં સાકર છે એ વધારે શ્રેષ્ઠ છે. તો પછી આજે તમને હું એક નાનકડી સજેશન આપું છું કે કોબીના શાકમાં અથવા તો કોઈ પણ શાકમાં તમે સાકર ઉપયોગ કરો તો બહુ વધારે સારું. અથવા ગોળ પણ કોઈ લોકો ઉપયોગ કરતા હોય છે. પણ મારી એક નમ્ર ભલામણ એવી છે કે કોબીના શાકમાં ગોળ નાખશો તો કોબીની પણ એક અલગ એની એક ફ્રેગરન્સ હોય છે અને ગોળની પણ પોતાની અલગ ફ્રેગરન્સ હોય છે. બંને જો મિક્સ થશે તો જેવી જોઈએ એવી આપણને મજા નહીં આવે. તો ભક્તો આપણે હવે આપણું શાક કમ્પ્લીટ ચડી ગયું છે, પણ ઉપરથી સાકર જેટલી જરૂર છે એટલી પ્રમાણમાં આપણે સાકર નાખવાની છે. સાકરની ભક્તો સરસ તમને એનો ટેસ્ટ આવશે, તમે ટ્રાય કરજો, બહુ મજા આવશે. ભક્તો સાકર એ પોતાનો અલગ એક ટેસ્ટ ધરાવે છે. એટલે તમે કોઈ પણ વાનગી બનાવો જેની અંદર સ્વીટ જરૂર હોય, દાખલા તરીકે અમે ખીર બનાવીએ તો ભક્તો ખીરની અંદર પણ સાકર નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને ખાંડ તો આપણે ઓલવેઝ ખાતા જ હોઈએ છીએ, પણ સાકર નાખીને તમે ખીર ક્યારે ટ્રાય કરજો, તમને એનો સ્વાદ કંઈક અલગ જણાશે. જો કે કદાચ ઇન ફ્યુચરમાં ખીરની રેસીપી બનાવીશું તો આપણે એ સજેશન તમને આપીશું. તો ભક્તો તમને આ બોનસની અંદર આ વાત તમને હું કહી રહ્યો છું કે સાકર છે એ તમે ખીરમાં નાખો તો એની ટેસ્ટ કંઈક અલગ જ આવશે. સાકરના દાણા ઓગળતા બહુ જાજીવાર નહીં લાગે, કારણ કે આપણું શાક ગરમ જ છે. એકાદ મિનિટ સુધી ચડવા દઈ અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. આપણું શાક બનીને કમ્પ્લીટ રેડી છે. તમે જોઈ શકો છો હજી પણ જે કોબીની સ્લાઈસ હતી એવીને એવી જ આપણે જોઈ શકીએ છીએ. ચડી પણ ગઈ છે અને છતાં પણ એ મિક્સ થઈ નથી અને વધારે માત્રામાં ચડી નથી, એટલે એ જોવામાં પણ એટલી જ સુંદર લાગે છે. તમે જોઈ શકો છો ટમેટા પણ આપણે જોઈ શકીએ છીએ, સાથે કેપ્સિકમ મરચાં પણ આપણે જોઈ શકીએ છીએ, એનો અલગ લીલો કલર એ પણ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. સુંદર મજાની રેસીપી આપણે બનીને તૈયાર છે.